लोक रक्षक दल भर्ती बोर्ड ना प्रमुख अने आईपीएस अधिकारी हसमुख पटेले माहिती आपता शनिवार ना दिवसे कह्यु के लोक रक्षक नी हाल मा लेवामां आवेल परीक्षा मा आंसर की मुद्दे 1250 थी वधु वांधा मळ्या छे। 27मी एप्रिल ना दिवसे बैठक योजवामां आवी हती। साथे साथे 27मी एप्रिल ना दिवसे फाइनल आंसर की वेबसाइट पर मुकवामां आवी हती। त्यार बाद पण उमेदवार तरफ थी लेखित अरजीओ मळी छे। तमाम वांधा अरजीओ नी समीक्षा करवामां आवी रही छे। तेमणे वधुमां जणाव्युं के 27मी एप्रिल ना दिवसे जे फाइनल आंसर की मुकाई छे तेमां कोई फेरफार नहीं करवामां आवे। तमाम विगतो वेबसाइट पर मुकवामां आवी छे। एलआरडी अने पीएसआई मां एक तृतीयांश उमेदवार एक सरखा छे। તારીખ એટલે આજે ભરતી બોર્ડના બેઠક મળીને નિર્ણય કરવામાં આવ્યો છે કે તારીખ 27/4/22 ના રોજ જે ફાઇનલ આન્સર કી વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે એમાં કોઈ ફેરફાર કરવાનો રહેતો નથી અને એ આન્સર કીના આધારે આજે ઉમેદવારોના ગુણ નક્કી કરીને એ ગુણ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવ્યા છે। આ ગુણની સામે ઉમેદવારો 15 દિવસ સુધી એમની ઓએમઆરના રીચેકિંગ માટે અરજી કરી શકે છે। એટલે કે 22/5/22 સુધી ઉમેદવારો અરજી કરી શકશે। 22/5/22 પછી અરજીઓ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં। આપના તરફથી જે પ્રશ્ન છે કે ભરતી બોર્ડ એટલે ઉમેદવારો તરફથી એવી રજૂઆત હતી કે પાઠ્યપુસ્તકો માંથી અમને એના આધારે અમને જવાબ રજૂ કર્યા છે તો ભરતી બોર્ડે કયા આધારોના આધારે આ ફાઇનલ આન્સર કી નક્કી કરી છે એ જે પ્રશ્ન આપનો ઉમેદવારો તરફથી છે એના માટે મારે એ કહેવાનું છે કે ઉમેદવારોએ તમામ જુદા જુદા પ્રકારના સોર્સિસથી સોર્સિસ ભરતી બોર્ડ સમક્ષ રજૂ કર્યા છે। પાઠ્યપુસ્તકના સોર્સિસ છે, બીજા પુસ્તકોના સોર્સિસ છે, વેબસાઇટ ઉપરથી છે, એમ જુદા જુદા સોર્સિસ ઉમેદવારોએ ભરતી બોર્ડ સમક્ષ મૂકેલા છે।